Press the bell icon on YouTube app and never miss an update. તારો બક્કો છે ને 30 વર્ષનો થયો. આ બક્કો પરણવાની ઉંમરે પરણી ગયો હોત ને તો બક્કાને ઘરે બક્કો હોત. શું પ્રોગ્રામ? અરે કેમ ને કોલેજ જ આવું છું. કોલેજ શું છે ખબર છે? એમને પૂછ જરા. સ્કૂલેથી કોઈ દી આગળ ગયો હોય તો ખબર પડે ને. હું જાઉં છું ચાલ. આ બક્કાના કારણે મારે ઠંડે પાણીએ નાવાનો જ વારો આવવાનો છે. તમને નહી નવડાવે ઠંડે પાણીએ. જોજો મારો બકો જીવનમાં કઈક તો કરીને બતાવશે. આ પણ એ ક્યારે કરશે? અરે પણ એની કોલેજ તો પૂરી થવા દો. આ તો એની કોલેજ ક્યારે પૂરી થશે? જ્યારે મારી જિંદગી પૂરી થશે ત્યારે. બિઝનેસ ફંડામેન્ટલ વિશે ગુજરાતી લોકોને કંઈ શીખવવાનું હોય? ગુજરાતી એટલે બિઝનેસમેન. આઈ નોસ ઓલ અબાઉટ ધ ધીરુભાઈ અંબાણી સર. હી ઇઝ ધ વેરી બિગ બિઝનેસ ફેલો સર. એન્ડ હી હેઝ મેક એ મેની મેની મિલિયન રૂપીસ ઇન એ મેની શોર્ટ ટાઈમ. મહાન ગુજરાતી ઉદ્યોગપતિ ધીરુભાઈ અંબાણી, જેણે દુનિયાને બિઝનેસના પાઠ શીખવ્યા. અને એક આપણા ધીરુભાઈ. યો Now get lost. આ બધી નોકરી ને બધું છે ને એ કરે મારા દુશ્મન. આપણે તો બિઝનેસ કરવાનો. ધીરુભાઈ નામ રાખવાથી કોઈ ધીરુભાઈ અંબાણી નથી થઈ જતું. અરે જા ને હવે, ધીરુભાઈ અંબાણી તો હું આમ ચપટી વગાડતા બનીને બતાવું. એમ તો પછી વગાડ ચપટી અને લગાડ શરત. ધીરુભાઈ બનીને બતાવ. 2 વર્ષમાં તું ધીરુભાઈ જેટલો રૂપિયાવાળો નહીં થાય તો તારે આખી જિંદગી મારે ત્યાં પટાવાળાની નોકરી કરવાની. હવે મર્યા મર્યા. હવે ધીરુભાઈ કરશે બિઝનેસ. દુનિયાને બતાવી દઈશું કે ટૂંક ગાળામાં ધીરુભાઈ અંબાણી જેવા મોટા બિઝનેસમેન કેમ બન્યા. હેલો સોનિયા. હાય ધીરેન્દ્ર, કેમ છો? બસ ફાઇન. અચ્છા, કાલે કોલેજ આવવાના છો ને? ના ના, હવે કોલેજ આવવાનો સમય નથી ને. હવે તો હું દુનિયાને બિઝનેસ ફંડામેન્ટલ્સના પાઠ શીખવાડવાનો છું. ધીરુભાઈ અંબાણી આપણા. હા એ હા, એમણે છે ને કરિયાણાની દુકાનથી શરૂઆત કરી હતી. તો હું શું કરું? આપણે પણ સપનું મારું અડકે સ્કાય આપણે બનવું ધીરુભાઈ. બોલો હવે આ ચાલશે ને? પણ આ તો બંધ છે. આ બંધ છે કારણ કે આને આપણી જોડે સંબંધ છે. ઓમ ધીરુભાઈ અંબાણી એના મામ કોકિલાબેન અંબાણી એના મામ મુકેશભાઈ અંબાણી એના મામ નીતાભાઈ અંબાણી એના મામ અનિલભાઈ અંબાણી એના મામ ટીનાબેન અંબાણી એના મામ. શું જોઈએ છે બોલો? હું કઈ લેવા નથી આવ્યો, તો વેચવા આવ્યો છું. એ ભાઈ, અહીંયા અમારો માલ નથી વેચાતો ને તમે વેચવા આવ્યા છો. માલ વેચાતો નથી ના? અરે બોર્ડ બદલાવી નાખો એટલે ડિસ્કાઉન્ટ કરી દો. 5%, 10%, 20% ડિસ્કાઉન્ટ કરી દો. એક વાર તમે લઈ ગયા એટલે લોટ ઘઉં નો નહીં તમારો થઈ ગયો. રાખો હવે. આ
હાલો આ તમારો માલ પાછો, મને મારા પૈસા પાછા જોઈએ. ધીરુભાઈ અંબાણીએ છે ને મિલના બિઝનેસથી એમની શરૂઆત કરી હતી. હવે હું શરૂ કરીશ મિલ. કાકા, પેલી આપણે એક મિલ બંધ પડી છે ને, એ અમને ચાલુ કરવી છે. એમ એમ? બહુ સરસ, તમે તે ચાલુ કરી શકશો? કાકા, એમણે ભલ ભલાને ચાલુ કર્યા છે. જો મારી વાત સાંભળ, ક્યાંય લખાયેલું નથી કે માણસ એકવાર નિષ્ફળ થાય તો બીજી વાર સફળ ન થાય. લખાયેલું છે સફળ થાય પણ તક મળે તો થાય ને. મમ્મી મને તક અપાવ, પપ્પાને મનાવ અને સાંભળ, આજે નવો બિઝનેસ છે ને એ તો કોઈ દી બંધ જ નથી થવાનો. કેમ? અરે માણસને લુગડા તો જોઈએ ને પહેરવા, કાપડના મિલનો બિઝનેસ છે. થઈ ગઈ મશીનરી રિપેર, થઈ ગઈ. હવે 3 દીતી હરકું કરું છું, આમાં કઈ ન થતું. મને લાગે આખી મશીન જ બદલવી પડશે. બદલો ને, મારું માથું સુખાવ છે, એમાં કઈ મોટી વાત છે? એ નથી પણ પેલા મારા 66,000 રૂપિયા તો લાવો. 66 ક્યાં, ક્યાંથી? અરે પણ 60 તો અમે પ્લેન રિપેર કર્યું. આ મિલનું ભાડું લાવ, તો ભાડું લાવ. તમે જો સારા માણા હોય તો મારા પૈસા પહેલા લાવો, નહીં તો નહીંતર શું? નહીં તો મિલ વેચીને મારા પૈસા વસૂલ કરી. આ મિલ તારા બાપ ની લાગે છે? એ લલ્લુ, તો પેલા શેઠ, અરે તે મારી મિલ છે, મારી સમજો. ભાગે જો નીકળતું. અરે મારી ધીરુભાઈ, હું તમને શું કહું છું? શું કહો છો? તમારે છે ને મસ્કત ની ટ્રીપ મારવી જોઈએ. ક્યાં ક્યાં? ક્યાં ની મસ્કત? ની ત્યાં. એવું મસ્કત? તમે ત્યાં જાશો એટલે ડોલર માં કમાશો. $1 એટલે અહીંના 60 રૂપિયા. ઉલજીબરા. ત્યાં જાશો, $100,000 કમાવશો એટલે 60 લાખ રૂપિયા. છે ને કરોડપતિ બનવાનો ઝડપી રસ્તો. તમારે જવું છે ક્યાં એ કહો. ફોરેન જવું છે કાકા. ફોરેન એટલે ક્યાં? પાકિસ્તાન એ ફોરેન છે. પાકિસ્તાનના વિઝા કઢાવી આપો. ના તું બેસને યાર, આને કઈ આવડતું નથી. અમારે મસ્કત જવું છે. મસ્કત? મસ્ત. જો મસ્કત જવું હોય તો મસ્કતની ફીસ છે ₹5,00,000. તમારે શરૂઆતમાં ફક્ત 2 મેમ્બર્સ બનાવવાના છે એટલે તમારું કામ પૂરું. પછી એ બંને મેમ્બર્સ છે ને બીજા 2 મેમ્બર્સ બનાવશે અને એવી જ રીતે તમારી ચેન લંબાતી જશે. એટલે તમારે ફક્ત ઘરે બેઠા કમાઈ. હા, શરૂઆતમાં એક 10,000 રૂપિયા ઇન્વેસ્ટ કરવામાં આવે છે પણ એના એવજમાં તમને તમારી ઘર વપરાશની વસ્તુઓ મળી જાય છે એટલે એ પૈસા તો તમારા ત્યાં જ વસૂલ થઈ ગયા. પછી જયારે નીચેની ચેન લંબાતી જાય એટલે એનું જે કમિશન છે તમને ઘરે બેઠા જ મળતું રહે. એટલે આમ જોવા જઈએ તો અમુક મહિનામાં તમે લખપતિ અને વર્ષ દિવસમાં તો કરોડપતિ બની જશો. આપને કહું છું, પ્લાન સરસ છે તમારો. તમારે આ બિઝનેસમાં જોડાવું હોય તો જોડાઈ શકો છો. તમારા જેવી ઇન્ટેલિજન્ટ વ્યક્તિ જો અમારા બિઝનેસમાં જોડાય તો 6 મહિનામાં કરોડપતિ બની જાય. ક્યાં કરું સાઈને ચરબોલો? આ બીજા પાને નીચે. તમે હવે અમારા ડિસ્ટ્રીબ્યુટર બની ગયા છો એમ એટલે આપણે ટચમાં રહેશું. ક્યારની રિંગ જાય છે? ધીરેન્દ્ર ફોન કેમ નથી ઉપાડતો? આપણે 15 મેમ્બર કર્યા છે, એ એ એ 10,000 રૂપિયા લેખે 1.5 લાખ રૂપિયા થયા છે. ઓ માય ગોડ, લઈ ગયું. શું થયું? તમે તો જીનિયસ છો. એમ મેં તમને કહ્યું તું ને. હા, એ આણે તમે પહેલા જ દિવસે આટલો મોટો ધંધો કર્યો. આઈ એમ ઇમ્પ્રેસ્ડ. બિઝનેસ કોને? બિઝનેસ ઓફ કોર્સ, બિઝનેસ એઝ યુ પ્લીઝ. પણ બાય ધ વે, આ 1.5 લાખ રૂપિયામાંથી 20% કમિશન પ્રમાણે તમને તમારા 30,000 રૂપિયા મળી જશે. પ્રગતિના પગલા ભરવા છે તો પ્લાન સાંભળશો આ બિઝનેસ નો? દીપકસિંહ સંભળાવો. ઓકે, જો એકદમ સિમ્પલ બિઝનેસ છે. તમારે શું કરવાનું છે? તમારે 2 મેમ્બર બનાવવાના છે. એ 2 મેમ્બર 4 મેમ્બર બનાવશે અને 4 મેમ્બર 8 મેમ્બર બનાવશે અને 8 ના 16 થાય. એવી રીતે વધારતા જ રહેવાના. વધા ઓ હા, પણ
મેમ્બર બનાવવાની ફીસ છે 10,000 રૂપિયા. તમારી કંપની નો સાબુ વાપરીને આનું મોઢું, મારા છોકરા નું મોઢું કેવું લાલ થઈ ગયું. માણસ આ બધું કરે છે શા માટે? મોઢામાં ખાવાનું નાખવા માટે. માણસ ખાય એટલે એનું પેટ ભરાય, એટલે માણસ આ બધું પેટ માટે કરે છે. અને હવે મારો જમવાનો સમય થઈ ગયો છે એટલે મારે જમવા જવું જ પડશે. પીતું આગ અને મારો ડબ્બો ખોલ. તો હવે આપણે શું કરશું? કાઈ નહીં, થોડા દિવસ ઓફિસ બંધ રાખો, બધું ઠંડુ થઈ જશે. પણ તમે આ શું કામ રાખ્યું છે વચ્ચે? અરે કોઈને દેખાવ નહીં ને એટલા માટે. આઈ સ્વેર ધીરેન્દ્ર. હાય હાય, કેવી રીતના દેખાણું? તું મારો ફોન કેમ નથી ઉપાડી રહ્યો? ફોન તારો છે તો તું જ ઉપાડીશ ને. 50 તારું, હવે જવાબ આપીશ? અરે અત્યારે હું બહુ બિઝી છું, આપણે પછી વાત કરશું. તું બેસ, સાઈડમાં બેસું, આવું છું. હા, દેખાઈ રહ્યું છે કે તું કેટલો બિઝી છે અને કોની સાથે બિઝી છે. ધીરેન્દ્રે અમને મેમ્બર બનાવી અને પૈસા લઈ લીધા, સાથે કીટ આપી, પણ એ કીટી પ્રોડક્ટ સાવ બેકાર. અને જો 15 દિવસની અંદર અમને અમારા પૈસા પાછા ન મળ્યા તો આખું ઘર વેચીને અમે અમારા પૈસા વસૂલ કરશું, સમજ્યા? આ લોકો એમ નહીં માને. ચલો ઉપાડો બધો સામાન. ટીવી નહીં, રિમોટ નહીં લઈ જા ને, બંધ કેમ કરવી? રિમોટ લઈ જઈશ તો એ બનતા. શરમ આવે તને? જરા શરમ આવે? અરે પણ હું આ તારા અડાવડા ધંધાના કારણે રસ્તા પર આવી ગયા છે અમે લોકો. મમ્મી કઈ કે આમને? મરી ગઈ તારી મમ્મી આજે. તારામાં જરા કમથી શરમ હોય ને તો આ ઘર છોડીને ચાલ્યો જા. આ તું કેવું બોલે છે યાર? નીકળી જા આ ઘરમાંથી. પપ્પા જુઓ કેવું બોલે છે. તને સંભળાતું નથી? નીકળ આ ઘરમાંથી. એક્ચ્યુઅલી હું છે ને, હું મારા માતા-પિતાના ઘરમાં રહેવાનો જ નથી જ્યાં સુધી હું મારું પોતાનું મોટું બિઝનેસ એમ્પાયર ઊભું ન કરી લઉં. સારો વિચાર છે. અને તો તમે ક્યાં રહેવાના છો? તમારા ઘરમાં એક ખૂણો મળી જાય તો. ધીરુભાઈ, આ મારું ઘર છે. હા, કોઈ હોટેલ નથી. ના ના, એ તો હું. તમે અહીંયા રહેશો તો મારા માતા પિતા મને ઘરની બહાર કાઢી મૂકશે. ના ના, સોરી. બોલ બુપી. એક સમાચાર છે, આજે સોનિયાની સગાઈ થઈ રહી છે. અરે સર, અરે સર, સર, સર ક્યાં ભાગો છો? તમારે 65,000 રૂપિયાનું બિલ બાકી છે. ઓ, આવો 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 ધીરુભાઈ, ધી બિઝનેસમેન. કેમ ધીરેન્દ્ર, તમે શું કર્યું? તમે થઈ ગયા ધીરુભાઈ અંબાણી? હા ધીરેન્દ્ર, તારે બીજા જેવું બનવાની શું જરૂર છે? તે તારા પોતાના બિઝનેસીસ કર્યા, પણ એવા બિઝનેસીસ કર્યા જેના વિશે તને કંઈ ખબર પણ નહોતી. તો પણ આ બધાએ તારા બેવકૂફી ભર્યા બિઝનેસીસમાં તારો સાથ આપ્યો. અને તે શું કર્યું? તે માત્ર તારા વર્ષો બગાડ્યા. પણ બસ, હું મારા વર્ષો તારી પાછળ બગાડવા નથી માંગતી. તું ચાલ્યો જાય અહીંયાથી. અને માત્ર અહીંયાથી જ નહીં, પણ મારી જિંદગીમાંથી પણ હંમેશ માટે ચાલ્યો જાય. પ્લીઝ જતો રહે. બેટા, તારે ધંધો જ કરવો છે ને, કર ધંધો. અરે ધંધો તો ગુજરાતીના લોહીમાં હોય છે. તારામાં ઈચ્છા શક્તિ છે, તને જરૂર છે સાચી દિશાની. હવે તને તારો બાપ બતાવશે સાચી દિશા. પહેલો પાઠ સમજી લે બેટા. જિંદગીમાં છે ને, મુસીબતને કોઈ દિવસ પીઠ નહીં બતાવતું. મુસીબતનો સામનો સામી છાતીએ કર.
તો કર સામનો. હસો છો શું? બહુ નસીબદાર છે દોસ્ત કે તને આ સોનિયા જેવી છોકરી મળી. હા યાર જેકી, પણ મારી ધીરુભાઈ બનવાની ગેલછામાં હું એને પણ ગુમાવી બેઠો. દોસ્ત, આજે મારી અને સોનિયાની સગાઈ નથી. આ તો તને લાઈન પર લાવવા માટે અમે આ બધું નાટક કર્યું. તારી સાથે રહીને આટલું તો આવડી છે હેને? અરે બેટા, ધંધામાં તે ભલે ખોટ કરી હોય, પણ સોનિયાના કેસમાં તે ચોખ્ખો નફો કર્યો છે. હું બે છોકરાનો બાપ બનવા તૈયાર છું. હવે તો પરણાવો.